હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, હું અનુપ મહેતા ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, ફાટેલા પગના તળિયા હોય કે એમાં ચીરા પડી ગયા હોય, દેખાવમાં તો ખરાબ લાગે જ છે, સાથે સાથે દુખાવો પણ થાય છે. તો એને મટાડવા માટે શું કરવું? તો આ માટે આપણે 2-3 મીણબત્તી લઈ લેવાની છે. છાલ ઉતારવાની ચપ્પુ વડે તેના પરથી જે મીણ છે તેને લઈ લેવાનું છે, ઉતારી લેવાનું છે. હવે તે મીણને એક તપેલીમાં ઉમેરી અને તપેલીને ગરમ થવા માટે રહેવા દેવાની છે. એટલે મીણ ધીમે ધીમે ઓગળવા લાગશે. એમાં 3 ચમચી જેટલું સરસવનું તેલ, 2 ચમચી જેટલું નાળિયેરનું તેલ અને 1 ચમચી જેટલું એલોવેરા જેલ ઉમેરી બરાબર હલાવતા રહો. ગરમ થઈ જાય, એકદમ મિશ્રણ બની જાય પછી તેને ઠંડુ થવા દો. ઠંડુ થઈ ગયા બાદ એક ડબ્બામાં તેને સ્ટોર કરી લો અને રોજ રાત્રે પગના ચીરાઓ પર તેને લગાવો. સવારે સામાન્ય પાણી વડે ધોઈ લો. થોડા જ દિવસોમાં તમને જબરજસ્ત ફેરફાર જોવા મળશે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો. આભાર.